ગુડ મોર્નિંગ કારીગર મિત્રો। આજે આપણે કીલેસ ચોકમાં આપણે કી એટલે ચાવીવાળું ચોક કઈ રીતે ફિટ કરવું અને કઈ રીતે ઉપયોગ કરવો તેનો નાનો વિડીયો બનાવ્યો છે અને હું તમામ સબસ્ક્રાઈબરનો ધન્યવાદ કરું છું જો આપણા ગુજરાત ટૂલ્સ સાથે જોડાયા છે, કારણ કે 500 સબસ્ક્રાઈબર આજે થઈ ગયા। એટલે આપ સબનો ખૂબ ખૂબ આભાર કારીગર મિત્રોનો। અને જે લોકો સબસ્ક્રાઈબ હજી નથી કરી તેઓને વિનંતી છે કે સબસ્ક્રાઈબ કરે અને શેર કરે। આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે આરામથી કીલેસ ડ્રીલમાં આપણે ચોકવાળો ડ્રીલ કરી શકીએ। તમે જોઈ શકો છો લોખંડના અને લાકડાના બંને પાના અલગ આવે છે સ્પેનર, અને ખોલવામાં પણ આસાની રહે છે। પ્લીઝ આ વિડીયોને શેર કરવા વિનંતી। થેન્ક યુ, ધન્યવાદ।